अस्सलामु अलैकुम, गुड मॉर्निंग विद्यार्थी मित्रों, जेके एमबीपीएस ऑनलाइन शिक्षण में आप सबनु हार्दिक स्वागत छे। धोरण एक अने बे विषय छे गणित। गणित विषय की नोटबुक काढ़ो, एटले के खानावाड़ी नोटबुक काढ़ो, साथे पेन्सिल रबड़। एमां विद्यार्थी मित्रों, नव पानू खोलो, आजनी तारीख वार लखो अने नवा पाना पर ऊपर हेडिंग मारवानुं छे के अंको जोई मींडा करो। अंको जोई मींडा एटले के गोल करो, बराबर। चलो तो आपणे जोईए। विद्यार्थी मित्रों जुओ, सौप्रथम अहींया तमने कयो अंक आपेलो छे, त्रण, बराबर। त्रण अंक आपेलो छे तो एटला मींडा आपणे अहींया सामे जे खाली जग्या तमने देखाय छे ने त्यां आपणे करवाना छे, बराबर। तो अहींया त्रण अंक लखेलो आपेलो छे एटले आपणे अहींया केटला मींडा करीशुं, त्रण मींडा करीशुं एटले के गोळ करीशुं, बराबर। चलो तो चालू करिए। एक, विद्यार्थी मित्रों बोलीने तमारे मींडा करवाना छे। बे, त्रण, बराबर। आम त्रण मींडा थई गया। हवे नीचे जुओ, आठ। हवे जे आठ आपेलू छे तो एनी सामे केटला मींडा आवशे विद्यार्थी मित्रों? आठ मींडा। तो आपणे आठ मींडा करीशुं। एक, बे, त्रण, चार, पांच, छ, सात, आठ, बराबर। आठ मींडा थई गया। चलो ए मुजब आपणे आगळ जोईशुं। जुओ आ केटला अंक छे अहींया? सात। सात अंक આપેલા છે એટલે અહીંયા ખાલી જગ્યામાં કેટલા મીંડા આવશે વિદ્યાર્થી મિત્રો? સાત। તમારે પેન્સિલથી કાર્ય કરવાનું છે। ચલો તો આપણે મીંડા કરીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, બરાબર। વિદ્યાર્થી મિત્રો બરાબર ગણીને મીંડા કરજો, એક પણ વધારે કે ઓછા હોવા જોઈએ નહીં, બરાબર। જેટલા અંક હોય એટલા જ મીંડા સામે હોવા જોઈએ। ચલો હવે અહીંયા નીચે કેટલા અંક છે? બે। બે અંક આપેલા છે ને તો અહીંયા આપણે કેટલા મીંડા કરીશું? બે। તો એક અને બે, બરાબર। ચલો આગળ જોઈએ। જો વિદ્યાર્થી મિત્રો, પાંચ અંક આપેલું છે એટલે આપણે પાંચ મીંડા કરીશું। એક, બે, ત્રણ, ચાર, પાંચ। અહીંયા નવ છે તો નવ કરીશું। એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, બરાબર। તો વિદ્યાર્થી મિત્રો આ મુજબ તમારે અંક જોઈને સામે મીંડા કરવાના છે। ચલો બીજી સૂચના આપેલી છે કે સરખા અંકોને જોડો, બરાબર। તો વિદ્યાર્થી મિત્રો તમને અંકો આપેલા હશે તો તમારે સામ સામે જોઈને એની સાથે જોડતા જોડવાના છે। હવે જુઓ અહીંયા પંદર છે, ઓગણીસ, તેર, બાર અને સત્તર। સામે જુઓ તો તેર, પંદર, ઓગણીસ, સત્તર અને બાર એ મુજબ તમને જોડકા આપેલા છે। તો હવે આપણે એની સાચી જોડ બનાવીને જોડકા જોડીશું, બરાબર। તો ચાલો જુઓ, પહેલું જોડકું પંદર, તો બીજું પંદર ક્યાં છે? આર, બરાબર। તો આ મુજબ તમારે જોડકા જોડવાના છે। પછી ઓગણીસ, તો ઓગણીસ ક્યાં છે સામે? દેખાય છે, જુઓ આ રહ્યું, તો ચાલો આપણે જોડકા જોડીશું ઓગણીસને ઓગણીસ સાથે। પછી તેર, તો તેર ક્યાં છે? જુઓ ઉપર આપેલું છે ને, તો તેરને તેર સાથે જોડીશું। પછી બાર, તો બારને બાર સાથે જોડીશું અને છેલ્લે સત્તર, તો સત્તરને સત્તર સાથે જોડીશું। તો વિદ્યાર્થી મિત્રો આ મુજબ તમારે નોટબુકમાં જોડકા જોડવાના છે। સમજણ પડી ગઈ? અલ્લાહ હાફિઝ, થેન્ક યુ।